હેલો મિત્રો, મારા કિચનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું। આજની આપણી રેસીપી છે અડદિયા, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને સાથે સાથે હેલ્ધી પણ છે, કારણ કે અહીંયા આપણે ગોળમાંથી બનાવીશું। અહીંયા આપણે ખાંડનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ અને સાથે સાથે અહીંયા આપણે અડદિયાનો જે મસાલો આવે છે, જે ઘણા બધા ઓસડિયામાંથી બનતો હોય છે, એ એડ કરવાના છીએ। એટલા માટે આ આપણને શરીરને રોગો સામે લડવાની તાકાત આપે છે અને ભરપૂર માત્રામાં ઓસડિયાનો ઉપયોગ થયો હોવાથી આપણને રોગો સામે લડવાની તાકાત આપે છે। તો તમે આ ગોળથી ભરપૂર ઓસડિયાવાળા અડદિયાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવે તો શેર કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને એક લાઇક જરૂરથી આપજો। તો ચાલો સામગ્રી જોઈ લઈએ। તો અહીંયા મેં 50 ગ્રામ કાજુને આ રીતે ટુકડામાં કટ કરીને લઈ લીધા છે અને ત્યારબાદ 50 ગ્રામ બદામના પણ ટુકડા કરી લીધા છે। તમે તમારા મનપસંદ કોઈ પણ ડ્રાયફ્રૂટ વધારે કે ઓછા કરી શકો છો। અહીંયા મેં 50 ગ્રામ અડદિયાનો મસાલો લઈ લીધો છે, જેમાં ભરપૂર માત્રામાં ઓસડિયા હોય છે, જે આપણને શરીરના રોગો સામે લડવાની તાકાત આપે છે અને આપણી ઇમ્યુનિટી સિસ્ટમને વધારે છે। તો અહીંયા આપણે 50 ગ્રામ અડદિયાનો મસાલો લઈ લીધો છે, તો એ જરૂરથી એડ કરજો। ત્યારબાદ અહીંયા મેં 50 ગ્રામ ગુંદર લઈ લીધો છે। અહીંયા મેં ગુંદરને પાવડર ફોર્મમાં નથી લીધો, અહીંયા આ રીતે જ લીધો છે। તમને જો પાવડર પસંદ હોય તો તમે પાવડર પણ કરી શકો છો। ત્યારબાદ અહીંયા મેં 50 ગ્રામ ટોપરું લઈ લીધું છે અને ત્યારબાદ અહીંયા 50 ગ્રામ મેં દળેલી સાકર લઈ લીધી છે, જે આ રીતે આખી સાકર આવતી હોય છે, એને જ મેં દળીને પાવડર તૈયાર કરી લીધો છે। આ રીતની આખી સાકર હોય છે, એ આપણા શરીર માટે ખૂબ જ ગુણકારી હોય છે। તો અહીંયા મેં આખી સાકરને આ રીતે દળીને તૈયાર કરી લીધી છે। તો અહીંયા મેં 50 ગ્રામ એનો પાવડર લઈ લીધો છે। હવે ત્યારબાદ આપણે આગળની સામગ્રી જોઈ લઈએ। અહીંયા મેં 500 ગ્રામ અડદની દાળને આ રીતે મિક્સર જારમાં કરકરી વાટી લીધી છે। તો અહીંયા આપણે એકદમ ફાઇન નથી દળવાનું, આ રીતે કરકરું રાખવાનું છે, જે રીતે આપણે ભાખરીનો લોટ હોય છે એ રીતે આપણે કરકરી દાળ દળી લેવાની છે। તો અહીંયા આપણે 500 ગ્રામ અડદની દાળનો લોટ લઈ લીધો છે। હવે ત્યારબાદ આપણે અહીંયા 500 ગ્રામ ગોળનો ઉપયોગ કરીશું। અહીંયા મેં દેશી ગોળ લીધો છે, તમારી પાસે જે અવેલેબલ હોય એ તમે એડ કરી શકો છો, પરંતુ જો દેશી ગોળ લઈશો તો તેનો ટેસ્ટ પણ સરસ આવે છે અને સાથે સાથે હેલ્ધી પણ બને છે। તો અહીંયા મેં દેશી ગોળ લઈ લીધો છે। તો અહીંયા આપણે આ બંનેનું માપ સરખું રાખવાનું છે। અહીંયા આપણે અડદનો લોટ 500 ગ્રામ લીધો છે અને સાથે સાથે ગોળ પણ 500 ગ્રામ લેવાનો છે। આ માપથી બનાવશો તો એકદમ પરફેક્ટ બને છે અને સાથે સાથે આપણે ઘી પણ 500 ગ્રામ લઈશું। તો અહીંયા મેં દેશી ઘી લઈ લીધું છે, તમારી પાસે જે અવેલેબલ હોય એ લઈ શકો છો। તો અહીંયા આપણે ત્રણેયનું માપ એક સરખું રાખવાનું છે, જેથી કરીને આપણું અડદિયું એકદમ પરફેક્ટ બને છે અને આ માપથી બનાવશો તો તમને કોઈ પણ ફરિયાદ નહીં રહે। તો હવે અહીંયા આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે। અહીંયા આપણે જાડા તળિયા કઢાઈ ગરમ થઈ જાય એટલે એમાં આપણે 500 ગ્રામ ઘીમાંથી આપણે 400 ગ્રામ જેટલું ઘી લઈ લઈશું। અહીંયા આપણે બધું ઘી એકસાથે એડ નથી કરવાનું, સૌપ્રથમ આપણે લોટને શેકવાનો છે, તો એના માટે આપણે 400 ગ્રામ જેટલું ઘી લઈ લઈશું અને બાકી બચેલું 100 ગ્રામ જેટલું ઘી આપણે ગોળનો પાયો બનાવવામાં ઉપયોગમાં લઈશું। તો અહીંયા મેં 400 ગ્રામ જેટલું ઘી લઈ લીધું છે। હવે આપણું ઘી ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એમાં અડદની દાળનો લોટ એડ કરીશું। અહીંયા આપણે આ અડદિયો બનાવવામાં લોટને ધાબો દેવાની પણ બિલકુલ જરૂર નથી, એમનામ પણ આ રીતે અડદિયો તમે બનાવી શકો છો, કોઈ પણ વાંધો નથી આવતો અને એકદમ સરસ બને છે। તો આ રીતે હળવા હાથે લોટને મિક્સ કરી દઈશું। અહીંયા આપણે ગેસની આંચ એકદમ સ્લો જ રાખવાની છે અને અડદના લોટને એકદમ ધીમા ગેસ ઉપર જ શેકવાનો છે। અહીંયા આપણે ઉતાવળ કરવાની બિલકુલ જરૂર નથી, આ લોટને શેકાતા ઘણી વાર લાગે છે, અંદાજે 10 થી 12 મિનિટ જેટલો સમય લાગે છે, પરંતુ અહીંયા તમારે ગેસની ફ્લેમ કે કઢાઈના તળિયા પર આધાર રાખી શકે છે। પરંતુ અહીંયા આપણે લોટને એકદમ હલકો થઈ જાય અને ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી શેકી લેવાનો છે અને સરસ સુગંધ આવવા લાગશે। તો આ રીતે બધા લોટને સરસ રીતે ઘીમાં મિક્સ કરી દઈશું અને સતત હલાવતા રહીશું, જેથી કરીને બધી બાજુએ સરસ રીતે લોટ શેકાઈ જાય। અત્યારે થોડો તમને હાથમાં ભારે લાગશે ફેરવવામાં, પણ જેમ જેમ એ શેકાતો જશે એમ એમ હળવો થતો જશે અને ઘી સરસ રીતે છૂટું પડવા લાગશે। તો અહીંયા 5 મિનિટ થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો કે સરસ રીતે લોટ આપણો શેકાતો જઈ રહ્યો છે અને થોડો હળવો હળવો થતો જતો જાય છે। તો અહીંયા 5 થી 7 મિનિટ થઈ ગઈ છે, તો હજુ આપણે વધારે શેકી લઈશું। અહીંયા આપણે સતત હલાવીને આ લોટને સતત શેકતા જ રહેવાનું છે, એકદમ
ગેસની ફ્લેમ વધારે કે ઓછી કરવાની નથી, એકદમ ધીમા ગેસ ઉપર જ શેકવાનો છે। તો અહીંયા 10 મિનિટ થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો કે આપણું લોટનું મિશ્રણ એકદમ હળવું થઈ ગયું છે અને ઘી પણ સરસ રીતે છૂટું પડી ગયું છે, પરંતુ હજુ થોડો કલર ચેન્જ નથી થયો, એકદમ ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી શેકી લેવાનો છે। તો હજુ આપણે 2 મિનિટ માટે શેકી લઈશું। હવે 2 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે સરસ રીતે આપણા અડદનો લોટ ગોલ્ડન કલર આવી ગયો છે અને આ રીતે એકદમ ઘી સરસ રીતે છૂટું પડી ગયું છે અને સુગંધ પણ સરસ આવી રહી છે। તો આ રીતે આપણો લોટ ગોલ્ડન કલર આવી જાય અને સરસ રીતે ઘી છૂટું પડી જાય ત્યાં સુધી શેકી લેવાનો છે। હવે ત્યારબાદ અહીંયા મેં 50 ગ્રામ ગુંદર લીધો હતો, એને આ રીતે એડ કરી દઈશું। જો તમને ક્રન્ચી અડદિયો પસંદ ન હોય એમાં ગુંદરનો ટેસ્ટ, તો તમે ગુંદરને તળીને ક્રશ કરીને પણ લઈ શકો છો પાવડર બનાવીને। અહીંયા મેં આ રીતે આખો જ લીધો છે, જો તમને આખો પસંદ ન હોય તો તમે પાવડર કરીને પણ આમાં એડ કરી શકો છો। તો હવે આ ગુંદર આપણો ઘી ગરમ હોય છે તો એમાં સરસ રીતે તળાઈ જાય છે, તો આને અલગથી તળવાની બિલકુલ જરૂર નથી પડતી। તો આપણા ઘીમાં સરસ રીતે આ ગુંદર શેકાઈ ગયો છે અને તળાઈ ગયો છે, તેને સરસ રીતે 1 મિનિટ માટે શેકી લઈશું। હવે આપણે ગેસની આંચ બંધ કરી દેવાની છે। આપણો ગુંદર સરસ રીતે શેકાઈ ગયો છે, તો હવે એમાં આપણે કાજુ બદામના ટુકડા એડ કરી દઈશું અને જે અડદિયાનો મસાલો લીધો હતો એ પણ એડ કરી દઈશું। હવે આ મિશ્રણને સરસ રીતે હલાવીને મિક્સ કરી દઈશું। હવે આ મિશ્રણને આપણે એક થાળીમાં લઈ લઈશું અને આ જ કડાઈમાં આપણે ગોળનો પાયો કરીશું। તો આ મિશ્રણને આપણે ઠારીની એક કડાઈથી લઈને થાળીમાં કાઢી લઈશું। હવે આપણું આ મિશ્રણ સરસ રીતે મિક્સ થઈ ગયું છે, તેને આપણે થાળીમાં કાઢી લઈશું અને એ જ કડાઈમાં આપણે ગોળનો પાયો કરવા માટે મૂકી દઈશું। તો બાકી બચેલું જે આપણું 100 ગ્રામ જેટલું ઘી હતું એ એડ કરી દેવાનું છે। હવે અહીંયા મેં ગોળને છોલીને તૈયાર કરી લીધો છે, તો ગોળને ઓગળતા બિલકુલ વાર નહીં લાગે અને દેશી ગોળનો યુઝ કર્યો છે તો આપણો અડદિયો એકદમ હેલ્ધી બનશે। તો અહીંયા મેં ગોળ એડ કરી દીધો છે। અહીંયા આપણે ગોળનો કોઈ પણ પાયો લાવવાની જરૂર નથી, માત્ર ગોળને ઓગાળવાનો જ છે। અહીંયા ગોળનો પાયો વધારે આવી ન જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું। આ રીતે સતત હલાવીને આપણે ગોળને ખાલી ઓગાળવાનો છે, અહીંયા કોઈ પણ પાયો લાવવાની જરૂર નથી। હવે આપણો ગોળ સરસ રીતે ઓગળી ગયો છે, તો આ રીતે સરસ રીતે ગોળ ઓગળી જાય ત્યારબાદ તરત જ આપણે બનાવેલું મિશ્રણ એડ કરી દઈશું। અહીંયા આપણે ગેસની આંચ એકદમ ધીમી જ રાખવાની છે। આ બધી જ પ્રોસેસ આપણે ધીમા ગેસ ઉપર જ કરવાની છે, જેથી કરીને આપણો અડદિયો એકદમ પરફેક્ટ બને। હવે આ બધું મિશ્રણ આપણે સરસ રીતે એડ કરી દીધું છે, તો એને આપણે ગોળના પાયામાં સરસ રીતે મિક્સ કરી દેવાનું છે। હવે તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ સરસ રીતે મિક્સ થઈ ગયું છે। અત્યારે તમને થોડું ઢીલું લાગશે, બાદમાં એ કઠણ થઈ જાય છે। હવે ત્યારબાદ તેમાં આપણે 1 વાટકી ભરીને ભાખરીનો લોટ આવે છે એ એડ કરી દેવાનો છે, જેથી કરીને આપણા અડદિયામાં જે ઉપરથી વધારે પડતું ઘી તરે છે એ નહીં તરે અને આપણો અડદિયો એકદમ પરફેક્ટ બનશે। તો તમારી પાસે ભાખરીનો લોટ અવેલેબલ ન હોય તો તમે રોટલીનો લોટ પણ એડ કરી શકો છો। તો હવે આપણે ગેસની આંચ બંધ કરી દેવાની છે અને જે આપણે લોટ એડ કર્યો છે આપણું મિશ્રણ ગરમ છે, તો 1 મિનિટ માટે સરસ રીતે હલાવી લઈશું। અહીંયા આ રીતે ઘઉંનો લોટ એડ કરવાથી આપણા અડદિયામાં જે ઉપરથી વધારે પડતું ઘી તરે છે એ નહીં તરે અને સરસ આપણો અડદિયો એકદમ પરફેક્ટ બનશે। હવે અહીંયા મેં ઘઉંના લોટને સરસ રીતે મિક્સ કરી દીધો છે। હવે અહીંયા આપણા અડદિયાનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે, તો હવે એમાં આપણે ટોપરાનું ચીણ એડ કરી દઈશું। અહીંયા તમને જેટલું પસંદ હોય એ પ્રમાણે તમે વધારે કે ઓછું કરી શકો છો અને તમારે જો દ્રાક્ષ એડ કરવી હોય તો તમે એ પણ એડ કરી શકો છો। હવે આપણો અડદિયો એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયો છે, તો આને મિશ્રણને ઠંડુ કરી લઈશું। ઠંડુ થાય ત્યારબાદ જ આપણે સાકરનો ભૂકો એડ કરવાનો છે, ગરમ હોય ત્યારે એડ નથી કરવાનો। તો હવે અહીંયા મેં સાકરનો ભૂકો એડ કરી દીધો છે, તો એને સરસ રીતે મિક્સ કરી દઈશું અને આ મિશ્રણ આપણું હલકું ગરમ હોય ત્યારે જ એના અડદિયા બનાવવાનું શરૂ કરી દઈશું। વધારે ઠંડુ થઈ જશે તો અડદિયા બનાવવામાં મુશ્કેલી આવે છે, તો હલકું ગરમ હોય ત્યારે જ આપણે એના અડદિયા બનાવવાની શરૂઆત કરી દઈશું।
તો આ રીતે બે હાથોની મદદથી આપણે એને અડદિયાનો શેપ આપી દઈશું. તમે ચાહો તો એને લાડવાનો શેપ અથવા તો સુખડીના શેપમાં પણ આપી શકો છો. તો આ રીતે હાથોની મદદથી આપણે આ રીતે અડદિયાનો શેપ આપી દઈશું. તો આવી જ રીતે આપણે બધા અડદિયા બનાવીને તૈયાર કરી લેવાના છે. અહીંયા આપણું મિશ્રણ થોડું હલકું ગરમ હોય ત્યારે જ આ પ્રોસેસ કરી લેવાની છે અને ઉતાવળ રાખવાની છે, જેથી કરીને આપણું મિશ્રણ ઠંડુ ન થઈ જાય. તો આવી જ રીતે આપણે બધા અડદિયા બનાવીને તૈયાર કરી લઈશું. તમે ચાહો તો સુખડીનો શેપ પણ આપી શકો છો અથવા તો લાડવા પણ બનાવીને તૈયાર કરી શકો છો. તમે જોઈ શકો છો કે આપણા અડદિયા એકદમ પરફેક્ટ બન્યા છે અને આપણે આમાં મસાલાનો ઉપયોગ કર્યો છે. તો આપણા અડદિયા એકદમ ટેસ્ટી અને હેલ્ધી પણ છે અને ભરપૂર માત્રામાં ઓસળિયાનો ઉપયોગ કર્યો હોવાથી શરીર માટે એકદમ ગુણકારી છે. તો તમે અડદિયાની રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. પહેલી વાર બનાવતા હશો તો પણ એકદમ પરફેક્ટ બનશે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક આપજો અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા વિડીયોની જાણકારી તરત મળી જાય અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.